નમસ્કાર, હું છું આપનો મ્યુઝિક ફ્રેન્ડ હાર્મોની મ્યુઝિક જામનગરથી જયંત રાઠોડ। તો આ વિડીયોમાં આપણે કરશું ગાયત્રી મંત્ર, જે હર કોઈ વગાડવા ઈચ્છે છે પણ એમને નોટ્સ મળતા નથી અને કેવી રીતે વગાડવું એની પણ સમજ હોતી નથી। તો જે રીતે આપણે સી શાર્પ સ્કેલથી અલંકાર કર્યા છે 1 થી લઈને 10 સુધી, એ જ રીતે ગાયત્રી મંત્ર પણ આપણે સી શાર્પ સ્કેલથી કરશું અને સારેગમ પધનિસામાં કરશું। તો આવો શરૂ કરીએ આજનો વિડિયો। શરૂ કરતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને સાથે નોટિફિકેશન બેલનો પણ ઉપયોગ કરજો, જેથી વિડિયો તમને પહેલે મળી જાય। અને જો વિડિયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ માંથી કે કોઈ રિલેટિવ્સ માંથી મ્યુઝિક શીખી રહ્યો છે, કીબોર્ડ શીખી રહ્યો છે અથવા તો ગિટાર શીખી રહ્યો છે તો એમની સાથે પણ આ વિડિયો જરૂર શેર કરજો। તો ગાયત્રી મંત્ર એક એવી વસ્તુ છે કે ગાવાથી અને વગાડવાથી બંનેથી ફાયદો થાય છે। તો સાથે સાથે આપણે ગાવાનો પણ પ્રયત્ન કરશું। તો પહેલી લાઈન ઓમ ભૂર્ભુવસ્વઃ, સિમ્પલ, એકદમ સિમ્પલ છે। ગ ગ રે ગ પ ગ, કેવી રીતે વાગશે? ઓમ ભૂર્ભુવસ્વઃ, સિમ્પલ। બીજી લાઈન છે તત્સવિતુર્વરેણ્યં, સિમ્પલ। ગ ગ ગ પ ગ રે રે, કેવી રીતે વાગશે? તત્સવિતુર્વરેણ્યં, સિમ્પલ। ઠીક છે, ત્રીજી લાઈન કરીએ ભર્ગો દેવસ્ય ધીમહિ, નોટ છે ની રે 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 ની રે ગ રે, સિમ્પલ। ભર્ગો દેવસ્ય ધીમહિ, ઠીક છે, ચોથી લાઈન કરીએ ધિયો યો ન પ્રચોદયાત સા રે ગ રે રે સા સા, કેવી રીતે વાગશે? ધિયો યો ન પ્રચોદયાત। ચારે ચાર લાઈન એક સાથે કરીએ ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત, સિમ્પલ। આ ચાર લાઈન એટલે કે એકવાર મંત્ર આ પૂરો થાય છે અને આખો મંત્ર પાછો સેમ નોટમાં રિપીટ થાય છે। તો સેમ નોટમાં આપણે રિપીટ વગાડવાનું છે। પછી તો જે રીતે ઉપર જાય છે એના નોટ છે ઓમ ભૂર્ભુવસ્વઃ, નોટ છે પ પ પ દ દ દ, કેવી રીતે વાગશે? ઓમ ભૂર્ભુવસ્વઃ। બીજી લાઈન તત્સવિતુર્વરેણ્યં દ દ દ સા ની પ પ પ, કેવી રીતે વાગશે? તત્સવિતુર્વરેણ્યં। ત્રીજી લાઈન ભર્ગો દેવસ્ય ધીમહિ, નોટ છે ગ ગ ગ ગ પ ગ રે રે, સિમ્પલ। ધિયો યો ન પ્રચોદયાત સા સા રે ગ રે રે સા સા, કેવી રીતે વાગશે? ધિયો યો ન પ્રચોદયાત। ઉપર જાય છે અને જે રીતે નીચે આવે છે ત્યારે આપણે ફરીથી કરીએ ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત, સિમ્પલ છે। હું તમને આખો મંત્ર ગાઈને અને વગાડીને સંભળાવું છું કે કેવી રીતે ગવાશે અને કેવી રીતે એ વાગશે। 60 BPM નો ટેમ્પો છે। રિધમ તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો। 1 2 3 4 ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત। ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ
અવાજ છે એ તમને ગાયત્રી મંત્ર જરૂર વગાડવામાં તકલીફ નહીં પડે, ગાવામાં પણ તકલીફ નહીં પડે. કાંઈ પણ ડાઉટ કે કાંઈ પણ પ્રોબ્લેમ છે તો તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. તો આવો મળીએ આગળના વિડિયો લેસનમાં. ત્યાં સુધી બી મ્યુઝિકલ, સ્ટે મ્યુઝિકલ.